અત્યારે વરસાદ એટલો સરસ આવે છે ને કે ભજીયા તો બનાવવા જ પડે. ગઈકાલે રાજકોટથી મારી બહેન આરતીએ એક નવા જાળીદાર પોચા અને ગળા નીચે સડસડાટ ઉતરી જઈને તેવા ટેસ્ટી ભજીયાની રેસીપી આપી, જે આજના વિડીયોમાં બતાવું. અને આ ભજીયાનો સ્વાદ બેવડો કરી દે ને તેવી એક ચટપટી ચટણી પણ મેં બનાવી. તો વિડીયો જોઈને કહેજો કે આ નવા ભજીયા કેવા લાગ્યા. મકાઈના ઇન્સ્ટન્ટ ભજીયા બનાવવા માટે અમેરિકન મકાઈ લીધી છે. તેના છોડા ઉખેડી અને પાણીથી સાફ કરી લીધા પછી આ કાચી મકાઈને આ રીતે ચપ્પુ વડે સમારી અને દાણા અલગ કરી લેવાના છે. અહીં એક મકાઈ સમારી લીધી છે, તો આ મકાઈના દાણાને હવે મિક્સરના જારમાં ઉમેરી દઈએ. ત્યાર પછી જારનું ઢાંકણ ઢાંકી પલ્સ મોડમાં સ્વિચ ઓન ઓફ કરી પીસ્યા પછી જુઓ, થોડા આખા અને થોડા પીસાયેલા દાણા સાથે મકાઈ અધકચરી પીસાઈ ગઈ છે. તો પીસેલી આ મકાઈને બાઉલમાં કાઢી લઈએ. જાળીદાર મકાઈના ભજીયા બનાવવા હોય ને તો આવી રીતે અધકચરું જ પીસવાનું. પીસેલી મકાઈમાં હવે સ્વાદ પ્રમાણે ચોપ કરેલા કેપ્સિકમના ટુકડા અને ચોપ કરેલી ડુંગળી ઉમેરશું. અને આ ભજીયામાં તીખાશ માટે માત્ર લીલા મરચાં જ વાપરવાના છે, માટે તીખા લીલા મરચાંના એકદમ ઝીણા સમારેલા ટુકડા ઉમેરી દઈએ. તેની સાથે ચોપ આદુ અને સમારેલી કોથમીર પણ ઉમેરશું. હવે મસાલામાં માત્ર અડધી ટીસ્પૂન આખું જીરું, અડધી ટીસ્પૂન મરી પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી બધું એકદમ સરસ રીતે એકબીજામાં મિક્સ કરી લેવાનું છે, જેથી મકાઈની સ્વીટનેસ સાથે થોડી એવી ક્રન્ચીનેસ અને મરચાંની તીખાશથી એકદમ ટેસ્ટી ભજીયા બને. બધું મિક્સ થઈ જાય ને એટલે અહીં મેં અડધો કપ બેસન લીધો છે. અહીં આ બેસન ફક્ત આ મિશ્રણનું બાઇન્ડિંગ થાય ને એટલો જ ઉમેરવાનો છે, એટલે અત્યારે તેમાંથી અડધો બેસન ઉમેર્યા પછી 1 ટીસ્પૂન રવો અથવા તો સૂજી જે પણ હોય ને તે ઉમેરવાનું, જેથી મકાઈના ભજીયામાં સોફ્ટનેસ સાથે ક્રિસ્પીનેસ પણ આવે છે. સાથે 1/8 ટીસ્પૂનથી પણ ઓછા બેકિંગ સોડા ઉમેરશું, જેથી આ ભજીયા છે ને તે અંદરથી ફ્લફી અને જાળીદાર બને. સાથે 1 ટીસ્પૂન તેલ ઉમેરી બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી બેસન અને રવો મિશ્રણમાં મિક્સ થઈ જાય. મિક્સ કર્યા પછી લીલી મકાઈનું મિશ્રણ સહેજ એવું સોફ્ટ લાગે છે, માટે અડધા કપમાંથી બાકી રહેલો બેસન છે ને તે પણ ઉમેરી દેવાનું. ફરી બધું મિક્સ કરી લેતા જુઓ, ભજીયા પાડી શકાય ને તેવું મકાઈના ભજીયાનું બેટર બની ગયું છે. પણ ચટપટી ચટણી વગર તો કોઈ પણ ભજીયાનો સ્વાદ અધૂરો છે. તો આ મકાઈના ભજીયા સાથે ખાવા માટે તીખી મીઠી ચટપટી ચટણી બનાવવા માટે મિક્સરના જારમાં કાચી કેરીના ટુકડા ઉમેરશું. સાથે 2 લીલા મરચાંના ટુકડા, અડધો ઇંચ આદુના ટુકડા, 2 થી 3 લસણની કળી અને દાંડી સહિત જ કોથમીર ઉમેરશું. અહીં જો લસણ ના ખાતા હોય ને તો સ્કીપ કરી દેવાનું. સાથે જ મસાલામાં 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન ચાટ મસાલા પાવડર ઉમેરીએ. કાચી કેરી ખાટી છે, માટે ગળાશ માટે ગોળ ઉમેરવાથી આ ચટણી બહુ સરસ લાગે છે, માટે 2 ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરી દઈશું. પીસવા પૂરતું 1/4 કપ પાણી ઉમેર્યા પછી જારનું ઢાંકણ ઢાંકી ચટણી પીસી લઈએ. પીસ્યા પછી તમે નહીં માનો, પણ આ કાચી કેરીની ખટાશ અને ગોળની ગળાશના કારણે આ ચટપટી ચટણી સ્વાદમાં એટલી સરસ બને છે ને કે ના પૂછો વાત. આ ચટણી ફક્ત આ ભજીયામાં જ નહીં, પરંતુ સમોસા, કચોરી ગમે તે ફરસાણ સાથે બહુ જ સરસ લાગે છે. ચટપટી ચટણી બનાવીને એ દરમિયાન ગેસની મીડિયમ ફ્લેમ પર તેલ પણ ગરમ થઈ ગયું છે. તો ગરમ થયેલા તેલમાંથી 1 ટેબલસ્પૂન ગરમ તેલ મકાઈના ભજીયાના મિશ્રણમાં ઉમેરશું. મિશ્રણમાં ગરમ તેલ મિક્સ કરવાથી ભજીયા છે ને તે અંદર તેલ ભરાયા વગરના અને એકદમ સોફ્ટ બને છે. હવે તૈયાર થયેલા મિશ્રણમાંથી આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈ કઢાઈમાં સમાઈને એટલા ગરમ તેલમાં ભજીયા પાડી લેવાના છે. અહીં મેં મીડિયમ સાઇઝના ભજીયા પાડ્યા છે, પણ તમે તમારી પસંદગી પ્રમાણે નાના કે મોટા ભજીયા પાડી શકો છો. એક સાઈડ સહેજ એવા ભજીયા તળાઈ ગયા પછી આ રીતે ઝારા વડે આ ભજીયાની સાઈડ ચેન્જ કરશું અને બીજી સાઈડ પણ તળાવવા દઈએ. લગભગ 3 થી 4 મિનિટ આ રીતે મિક્સ કરતા જઈ અને તળાયા પછી ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલર સાથે મકાઈના આ ભજીયા એકદમ સરસ તળાઈ ગયા છે અને તળાવવામાં પણ હળવા લાગી રહ્યા છે. તો હવે આ તળાયેલા મકાઈના ભજીયાને તેલમાંથી નિતારી અને બહાર કાઢી લઈએ અને ટીશ્યુ પેપર પર કાઢી લેવાના છે, જેથી વધારાનું તેલ પણ શોષાઈ જાય. થોડી એવી મકાઈની સ્વીટનેસ સાથે બનતા આ મકાઈના ભજીયા ઉપરથી માઇલ્ડ એવા ક્રિસ્પી અને ટુકડા કરતાં અંદરથી એકદમ જાળીદાર પોચા, જે ગળા નીચે સડસડાટ ઉતરી જાય તેવા, અને સ્વાદમાં તો એટલા સરસ ને કે ના પૂછો વાત. ગરમા ગરમ લીલી મકાઈના આ ભજીયા આ ચટપટી ચટણી સાથે એકવાર બનાવી અને ખાશો ને તો પછી આ સ્વાદ ચોક્કસ મોંમાં યાદ રહી જ જશે. અને વારે વારે તમે આ સિઝનમાં બનાવશો, કારણ કે આ તો મકાઈની સિઝન છે. તો ફ્રેન્ડ્સ, લીલી મકાઈના આ
ઇન્સ્ટન્ટ ભજીયાની અને સાથે આ ચટપટી ચટણીની રેસીપી તમને કેવી લાગી? એકવાર તો જરૂરથી બનાવજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે આ ભજીયા બધાને ઘરમાં ભાવ્યા કે નહીં. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અવનવી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.